નમસ્કાર મિત્રો, હું ચંદ્રશેખર ગદાણી, એક ફોટોગ્રાફર. જીપીએસ ગુજરાતી ફોટોગ્રાફી શાળાના ફોટોગ્રાફી વિડીયોગ્રાફી અંગેની આ વિડીયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આ વિડીયો શ્રેણીમાં ફોટોગ્રાફી વિશે માહિતી મેળવીએ છીએ, તો આપણે તે માટેના સાધનો વિશે જાણવું જરૂરી બને છે. કેમ કે આપણને જો તે સાધનો અંગેની માહિતી હોય તો આપણે તેના દ્વારા ઉત્તમ પરિણામ મેળવી શકીએ. તો આપણે એક વિડીયો શ્રેણી આ સાધનોની જાણકારી મેળવવા માટે બનાવીશું. તે અંતર્ગત આપણે અલગ અલગ વિડીયોમાં અલગ અલગ સાધનો વિશે જાણીશું. આ વિડીયોમાં આપણે સોનીના મિરરલેસ કેમેરાથી વિડીયો શૂટ કરવા માટે ખૂબ ઉપયોગી એવા શોટગન માઇક વિશે માહિતી મેળવીશું. તે કઈ રીતે કામ કરે છે તે પણ જાણીશું. આપણે સૌ જાણીએ છીએ કે વિડીયોમાં અવાજ અને તેની ગુણવત્તાનું કેટલું મહત્વ છે. ઉચ્ચ અને સારી ગુણવત્તાવાળો અવાજ વિડીયો જોનારના મન પર પ્રભાવ પાડે છે. આપણને વિડીયોમાં સારી ગુણવત્તાવાળો અવાજ મેળવવા માટે સારા માઇક્રોફોનની જરૂર પડે છે. વિડીયોગ્રાફરની આ જરૂરિયાતને પૂરી કરવા માટે સોની કંપનીના અલગ અલગ માઇક બજારમાં છે, જેમાંનું ECM G1 માઇક વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. ECM G1 માઇક માનવ અવાજની લાક્ષણિકતા અને ફ્રીક્વન્સી બેન્ડ્સને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે, જે સારી રીતે અને સ્પષ્ટ વોકલ ઓડિયો કેપ્ચર કરે છે. આ માઇક પ્રોડક્ટ રિવ્યૂ, ઇન્ટરવ્યૂ, વ્લોગ શૂટ કરવા માટે સારું છે. ECM G1 માઇક એ દિશાસૂચક માઇક છે અને તેની સુપર કાર્ડિયોઇડ લાક્ષણિકતાઓ કેમેરાની સામેથી આવતા અવાજ પર ધ્યાન કેન્દ્રિત કરી આસપાસનો અવાજ તથા ઇકો દબાવે છે. ECM G1 એક કોમ્પેક્ટ ડિઝાઇન ધરાવે છે. તેનું કદ માત્ર 50 mm એટલે કે લગભગ 2 ઇંચ લંબાઈ ધરાવતું છે અને માત્ર 34 ગ્રામ જ વજન ધરાવે છે. આમ તે અત્યંત પોર્ટેબલ છે, જેથી તેને આપણે સાથે લઈને ફરવું સરળ બને છે. તે સોની કેમેરામાં આવેલ મલ્ટી ઇન્ટરફેસ હોટસુ માટે ડિઝાઇન થયેલ હોવાથી તેને કોઈ પણ જાતના કેબલની જરૂર પડતી નથી. તેથી તે વ્લોગ શૂટ માટે ઉત્તમ છે. તેના કોમ્પેક્ટ કદ તથા તેમાં માઇક આઉટ આવેલ હોવાથી તે અન્ય કેમેરા, સ્માર્ટફોન, PC, રેકોર્ડર અને અન્ય સુસંગત સાધનો સાથે કનેક્ટ કરી શકાય છે. તેની સાથે ફર પ્રકારનું વિન્ડસ્ક્રીન આવે છે, જે પવનના અવાજને દબાવે છે. શૂટિંગ દરમિયાન વાઇબ્રેશનને કારણે આવતા અવાજોને દબાવવા માટે તેની સ્પેશિયલ ડિઝાઇન કરવામાં આવેલ છે. હવે આપણે સોનીના કેમેરા દ્વારા ઇનબિલ્ટ માઇકથી અને ECM G1 માઇકથી ઓડિયો રેકોર્ડિંગ કરી સાઉન્ડ ક્વોલિટીનો ફરક જાણીએ. આ સોની A7M4 નું ઇનબિલ્ટ માઇકનું સાઉન્ડ રેકોર્ડિંગ ટેસ્ટિંગ. હવે આપણે સોનીનું ECM G1 માઇકનું ટેસ્ટિંગ સોની A7M4 પર કરીએ. તો મિત્રો, સોનીના ECM G1 માઇક વિશેની આ માહિતી આપને પસંદ આવી હશે. હવે પછીના બીજા વિડીયોમાં આપણે સોનીનું ECM B10 માઇક વિશે જાણીશું. મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો તે જરૂર જણાવશો, અને જો ફોટોગ્રાફી વિડીયોગ્રાફીમાં કોઈ વિશેષ માહિતી આપણને જોઈતી હોય તો કોમેન્ટમાં જરૂરથી લખશો. મિત્રો, જીપીએસના વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો હવે પછીના વિડીયોમાં મળીશું. નમસ્કાર.